યસ, તો જેમના વિડીયો છે એમનું ખાસ હૃદયપૂર્વકનું અભિનંદન છે. લલિત કુમાર વેદ પ્રભુ, પરેશ શાહ પ્રભુ, ચારુલતા માતાજી, બિંતા પટેલ માતાજી, ધ્રુતિ પટેલ માતાજી, રાજેશ્વરી જાડેજાજી, લક્ષ્મીબેન પટેલ અને પ્રભુજી, ભાવનાજી, શરદ વ્યાસ પ્રભુ, હરે કૃષ્ણ પ્રભુજી, પ્રણામ. પ્રણામ, હરે કૃષ્ણ. અને બાકી બધા જેમના વિડીયોઝ ઓફ છે તે પણ બીજલ જાનીજી ઓલસો. ઓકે, ધન્યવાદ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ, વેલકમ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ બીના માતાજી, વેલકમ. સો લેટ અસ સ્ટાર્ટ. શેનાથી સ્ટાર્ટ કરવાનું છે આપણે? પ્રાર્થનાથી. પ્રાર્થના પહેલા હૃદયપૂર્વકની કરીએ તો આપણે મંગલતાનું આવાહન કરી લઈએ આપણે. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યં દદાતિ સ્વપદાંતિકમ. વંદેહમ શ્રી ગુરો શ્રીયુત પદકમલમ શ્રી ગુરુમ વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગ્રજાતમ સગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ શ્રી કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સગણ લલિતાન શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધો દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. अनंत कोटि वैष्णववृंद की जय, शिला प्रभुपाद की जय, भगवत गीता की जय, सदगुरुदेव की जय. जय श्री नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिने नामिने. नमस्ते सारस्वते देव्ये गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद. हरे कृष्ण हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे. हरे कृष्ण हरे. श्री श्री राधा गोविंद मंदिर तरफथी हृदयपूर्वकનું સ્વાગત છે આપ સર્વનું. once again we will start with chapter number 15. પંદરમા અધ્યાયનું નામ શું છે? પુરુષોત્તમ યોગ. પુરુષોત્તમ યોગ. પુરુષોત્તમ યોગ. Very nice. Okay. So here we go. આ અધ્યાય પણ એક નાનામાં નાનો અધ્યાય છે અને શ્રી શ્રી રાધા ગોવિંદના ચરણ કમળોમાં પ્રણામ કરીએ. શ્રી શ્રી ગૌરનિતાઈના ચરણ કમળોમાં પ્રણામ કરીએ. શ્રી નરસિંહદેવના ચરણ કમળોમાં પ્રણામ કરીએ અને આશીર્વાદ માંગીએ કે આપણને આ અધ્યાય જે છે 15મો એ સારી રીતે જ્ઞાત થાય અને આપણે આપણા જીવનમાં વ્યાવહારિક રીતે એનો ઉપયોગ કરી શકીએ. ઓકે, વી ઓલરેડી ડીલ ધ મંગલાચરણ. પૂર્ણ પુરુષોત્તમ યોગ. લેટ અસ હિયર. શ્રી ભગવાન ઉવાચ ઊર્ધ્વમૂલમ અધ શાખામ અશ્વત્થમ પ્રાહુરવ્યયમ છંદાંસી યસ્ય પર્ણાની યસ્તમ વેદ સ વેદવિત. હવે ભગવાન જે છે એવું કહેવા માંગે છે કે એક એવા વૃક્ષની કલ્પના કરો કે જે વૃક્ષ શાશ્વત હોય. શાશ્વત એટલે કે એવું વૃક્ષ કે જે કદી નાશ ન પામે. એવું વૃક્ષ. એવું વૃક્ષ પણ હોઈ શકે. દરેક વૃક્ષનો કોઈનો કોઈ તો જેને કહેવાય કે નાશ થવાનો દિવસ હોય જ ને. એમેઝોનના જંગલોમાં હજારો વર્ષ જૂના વૃક્ષો છે. 1000, 2000, 3000. એમાં તમને ખ્યાલ છે ઝાડ કાપો તો અંદર વલય હોય અને વલય ઉપરથી ગણના કરી શકાય કેટલા વર્ષ જૂનું છે. દેટ ઇઝ ધ સાયન્સ, યુ નો. અને
તો ભગવાન કહે છે કે એવા વૃક્ષની કલ્પના કર કે જ્યારે જે ક્યારેય નાશ ના પામે, શાશ્વત. અને એ વૃક્ષ કેવું છે? શાશ્વત અશ્વત્થનું વૃક્ષ. પહેલી કેરેક્ટર એની કે ભગવાન કહે છે કે શાશ્વત છે, એટલે કે ક્યારે નાશ ના પામે. બીજું કે કઈ ટાઈપનું વૃક્ષ છે? તો કે અશ્વત્થ. ત્રીજું, એ વૃક્ષ જે છે એ ઊંધું વૃક્ષ છે, એના મૂળ ઉપર છે, શાખાઓ નીચેની તરફ છે. ગુરુત્વાકર્ષણની વિરુદ્ધમાં મૂળ કેવી રીતે હોઈ શકે? એ કેવી રીતે શક્ય છે? પણ ભગવાન કહે છે અર્જુનને એ વિશે વિચારવાનું. ઘણી વાર નહીં કે આપણને કહે કે આવું વિચારો, જે આપણને ક્યારે એવી કલ્પના ના હોય, પણ આઉટ ઓફ ધ બોક્સ. ઓકે, એના પાંદડા વેદ મંત્રો, અને જે મનુષ્ય આ વૃક્ષને જાણે છે તે વેદોનો જ્ઞાતા છે. ઓ યસ્તમ વેદ સવેદવિત. એટલે આ જે વૃક્ષ જે છે એ વૃક્ષને જાણવા માત્રથી બધા જ વેદોના જ્ઞાનનું ફળ મળી જાય છે. ક્યારે આવી રીતે ઊંધા લટક્યા છો? લટક્યા જશો ક્યારેક તો એને, અથવા તો શીર્ષાસન તો કર્યું જ હશે, એટલીસ્ટ એટેમ્પ્ટ કર્યો હશે, અને તમને બધું ઊંધું ઊંધું દેખાય ને. એવી રીતે અહીંયા આગળ આ એક વૃક્ષ છે જેનો પાણીમાં પડછાયો છે. હવે તમે પડછાયો જુઓ તો શું લાગે? આખું વૃક્ષ નીચેની બાજુ છે, મૂળિયા ઉપરની બાજુ છે ને? આવું શક્ય બને ને? ઊંધા જોઈએ ત્યારે શક્ય બને, અથવા પડછાયો જોઈએ ત્યારે શક્ય બને. તો આ વૃક્ષ જે છે એને સમજવાની શું જરૂર છે? શા માટે આ વૃક્ષને સમજવાનું છે? લેટ અસ અન્ડરસ્ટેન્ડ. વિલ કમ ટુ ધીસ સ્લાઇડ લેટર. અધશ્ચોર્ધ્વમ પ્રસુતાસ્તસ્ય શાખા ગુણ પ્રવૃદ્ધા વિષય પ્રવાલા અધશ્ચ મૂલાન્યનુસંતતાની કર્માનુબંધિની મનુષ્ય લોકે. હવે ભગવાન એ વૃક્ષનું થોડુંક આગળ વર્ણન કરે છે. જનરલી જે વૃક્ષની ડાળીઓ હોય, તમે જોયું હોય તો આમ ફેલાતી હોય. વૃક્ષ સમજો સીધું હોય તો ડાળીઓ આ રીતે એની પરપેન્ડિક્યુલર ફેલાતી હોય, રાઈટ? તો આ જે વૃક્ષ જે છે એ થોડું વિશેષ છે. એની ડાળીઓ જે છે એ ઉપર પણ જાય છે, નીચે પણ જાય છે. બંને પ્રકારની ડાળીઓ છે. બીજું, જેવી રીતે વૃક્ષ હોય, સામાન્ય વૃક્ષ હોય, એને પોષણ માટે શું જોઈએ? તો કે પાણી જોઈએ, સૂર્યપ્રકાશ જોઈએ, અને જમીન જોઈએ. જમીનમાંથી એ બધા તત્વો ખેંચે પોતાના વિકાસ માટે, રાઈટ? તો એવી રીતે આ જે વૃક્ષ જે છે એનું પોષણ શેનાથી થાય છે? તો કે પ્રકૃતિના 3 ગુણોથી થાય છે. ગઈકાલે આપણે જોયું હતું પ્રકૃતિના 3 ગુણો કયા કયા છે. બીજલ જાનીજી, જેમનો વિડીયો ચાલુ હોય એમને પૂછી લઉં છું. એ ના, કાલે તો હું નથી આવી. યુ કેન સે સો. નહીં? ઓકે, ચાલો. કિરણ દાસ પ્રભુએ હેન્ડ રેસ કરી દીધો છે. બોલો બોલો કિરણ પ્રભુ. સત્વગુણ, રજોગુણ અને તમોગુણ. હા, સત્વગુણ, રજોગુણ અને તમોગુણ. તો આ જે વૃક્ષ જે છે એ પ્રકૃતિના 3 ગુણો દ્વારા પોષણ પામે છે. એની ડાળખીઓ જે છે ઇન્દ્રિયોના વિષયો છે. ડાળખીઓ ઇન્દ્રિયોના વિષયો છે. વૃક્ષના મૂળ નીચે પણ જાય છે અને માનવ સમાજના સકામ કર્મોથી બંધાયેલા છે. જુઓ, તમને પહેલા એવું કીધું મૂળ ઉપર હતા. હવે અધશ્ચ મૂલાન્યનુસંતતાની, મૂળ પણ નીચે જાય છે, ડાળીઓ ઉપર પણ જાય છે, ડાળીઓ નીચે પણ જાય છે. આ બધું કન્ફ્યુઝિંગ લાગે છે નહીં? અને પછી કહે છે કે આ જે મૂળિયા જે છે એ શેનાથી બંધાય છે? તો કે સકામ કર્મોથી. આપણે સકામ કર્મ, અકામ કર્મ, વિકર્મ એ બધું સાંભળ્યું હતું ને, એવી રીતે. તો એના મૂળિયા જે છે એ નીચે પણ જાય છે અને મેઇનલી સકામ કર્મોથી બંધાય છે. ભગવાન શું કહેવા માંગે છે આપણે સમજીએ કે ભગવાન જે છે એ આ ભૌતિક જગત જે છે એને આ વૃક્ષ સાથે સરખાવે છે. લેટ અસ સી હિયર. આપણું આખું જે ભૌતિક જગત છે એ ભૌતિક જગતને સમજવા માટે આ વૃક્ષ પર્યાપ્ત છે. કેમ? તો એનું કારણ એ છે કે
આ વૃક્ષ જે છે એ વૃક્ષમાં વેદોની ઋચાઓ આવેલી છે, કે જે ભગવાને વેદો ઉત્પન્ન શેના માટે કર્યા? તો કે વેદો જાણીને માણસો જે છે એ મુક્ત થઈ શકે, ફરીથી બંધાય નહીં. બરાબર. અને તમે આ વૃક્ષ જુઓ તો એનો એક ફોટો સરસ અહીંયા આગળ દોરેલો છે. એની ટોચ ઉપર કોણ બિરાજેલું છે? એના મૂળિયાની ટોચ ઉપર બ્રહ્મા વિષ્ણુ બ્રહ્માજી છે, રાઈટ? એટલે સૌથી ઉપર બ્રહ્માજી છે. એની નીચે તમે જાઓ તો તમને દેવી દેવતાઓ દેખાય છે ને? બરાબર. એની હજુ વધારે નીચે જાઓ તો તમને મનુષ્યો દેખાય છે. હજુ વધારે નીચે જાઓ તો તમને પ્રાણીઓ દેખાય છે. હજુ વધારે નીચે જાઓ તો નીચી યોનિના પ્રાણીઓ, સરીસૃપ વર્ગ ને એ બધું દેખાય છે, રાઈટ? તો જે તમે ગોલોકા ચાર્ટ જોયો હતો ને, ગોલોકા ચાર્ટ જો તમે યાદ કરશો અહીંયા આગળ, તો તમને યાદ આવશે કે ભૌતિક જગતમાં સૌથી ઉપર જે છે 14 લોકમાં સૌથી ઉપરનું લોક કયું હોય છે? સત્યલોક ગોલોક બ્રહ્માજીનું ધામ. તો અહીંયા આગળ પણ એવું જ છે. નીચે દેવી દેવતાઓ છે. તમને યાદ હોય તો ગોલોક ચાર્ટમાં પણ એક લોક હતું જ્યાં દેવી દેવતાઓ વસે છે. કયું લોક હતું એ? હરે કૃષ્ણ. નો આન્સર. સ્વર્ગલોક ને પ્રભુજી. હા, સ્વર્લોક. રાઈટ, સ્વર્લોક જે દેવી દેવતાઓનું રાજ્ય હતું એ. અને દેવી દેવતાઓના રાજ્યમાં એમના રાજા કોણ હતા? કોણ છે? ઇન્દ્રદેવ. ઇન્દ્ર ઈરાવત ઉપર દેખાય છે. અહીંયા આગળ બીજા બધા દેવી દેવતાઓમાં અહીંયા જે ઘોડા ઉપર નીકળી પડ્યા છે, કોણ છે? સૂર્યદેવ. પછી વીણા સાથે કોણ છે આ દેવી? સરસ્વતીમાં. પછી અહીંયા આગળ હાથીના મુખ વાળા કોણ છે? ગણપતિ દાદાજી, રાઈટ? તમને અહીંયા ગંધર્વો અને ચિત્રરથ ને બધું દેખાય છે, રાઈટ? તો મનુષ્ય લોક અને બ્રહ્મલોકની વચ્ચે દેવી દેવતાઓનું લોક આવેલું છે. અને મનુષ્યો જે છે એ પણ તમે જેમ જુઓ એમ અલગ અલગ, જેમ જેમ નીચે જાઓ એમ મનુષ્યો પણ સત્વગુણમાંથી રજોગુણ અને રજોગુણમાંથી તમોગુણમાં આવે છે. જસ્ટ ઇફ યુ કેન સી, જુઓ ટોપમાં છે, એટલે કે સ્વર્ગલોકની નીચે ઇમિડિયેટલી તમે જુઓ તો અહીંયા આગળ આરાધના ચાલી રહી છે, ધર્મનું પાલન કરી રહ્યા છે. તો ધીઝ આર ઓલ સ્વર્ગ, પેલા શું કહેવાય, સત્વગુણમાં, રાઈટ? સત્વગુણમાં છે. પછી એની નીચે થોડાક નીચે જાઓ તમે તો અહીંયા આગળ ધર્મની સાથે જેને કહેવાય કે એક તો આ બાજુ અર્થ છે, અર્થ એટલે કે ધન પ્રાપ્તિ, અને બાજુમાં અહીંયા આગળ સેન્સ ગ્રેટિફિકેશન એટલે કે ઇન્દ્રિય તૃપ્તિ છે, કામ છે. તો કામ જે છે, ધન પ્રાપ્તિ માટેનું જે મહેનત છે એ બધું શેમાં આવે છે? કયા ગુણમાં આવે? રજોગુણ. બરાબર, એ બધું રજોગુણમાં છે. પછી હજી પણ નીચે જાય તો તમે જુઓ છો કે અહીંયા આગળ શિકારી શિકાર કરે છે, અને અહીંયા આગળ પણ એઝ ઇફ લાઈક કોઈને મારી રહ્યા છે, રાઈટ? અને એ જે છે એ કયા ગુણમાં આવશે? ગુણમાં છે, રાઈટ? પ્રભુપાદ તો બહુ ક્લિયરલી કહે છે કે અનકલ્ચર્ડ જે હોય ને, અનકલ્ચર્ડ એટલે કે બિન સાંસ્કૃતિક, સંસ્કૃતિનો વિકાસ નહોતો થયો ત્યારે, અથવા તો ઇંગ્લિશમાં એક બીજો શબ્દ છે પ્રિમિટિવ. પ્રિમિટિવ એટલે એનું ગુજરાતી કરીએ તો માનવ જાતિનો જ્યારે વિકાસ થવાનો શરૂઆત થયો ને ત્યારે જે રીતે માણસ જંગલોમાં રહેતા હતા ને, આદિ પુરુષ ટાઈપના, કે જે હજી પણ એને અનાજ ઉગાડતા આવડતું નહોતું, હજી એને પશુપાલન, આદિમાનવ, અર્વાચીન, ઓકે, અર્વાચીન. તો એને પશુપાલન પણ આવડતું નહોતું, એટલે ધાન્ય ઉગાડીને ખાતા, એને સંગ્રહતા, અથવા તો પશુઓ મેઇનલી ગાયનું પાલન કરીને દૂધ લેતા, હજી એને નહોતું આવડ્યું. તો એ સ્ટેજમાં હોય એ લોકો પશુઓને મારીને ખાતા હતા,
કારણ કે પશુ જેવા જ હતા, નથી બોલવાની ભાષા, નથી કાંઈ સંસ્કૃતિ, મનુષ્ય જીવનનો અર્થ, એ પશુ જેવા જ હતા. તો પ્રભુપાદ કહે છે પશુ, ઇટ ઇઝ એઝ ગુડ એઝ એનિમલ લાઈફ ઇન ધ બોડી ઓફ હ્યુમન. મનુષ્યના શરીરમાં રહેલા માત્ર પશુઓ, રાઈટ. પ્રભુપાદ કહે છે જ્યારે તમારી પાસે દૂધ છે, જ્યારે તમારી પાસે અનાજ છે, તમારે શું જરૂર છે? હા, પણ એ લોકો કાંઈ હાયર્સ વસ્તુ સમજી શકતા નથી. એટલે આ જે છે મેઇનલી તમોગુણમાં હોય છે, તમે જોઈ શકો છો, રાઈટ. કિલિંગ અધર્સ, બીજાને દુઃખ આપવું પોતાના ઇન્દ્રિય તૃપ્તિ માટે, રાઈટ. અને એનાથી પણ જ્યારે અધોપતન થાય કે આ વ્યક્તિઓ જે છે મૃત્યુ પામે, એ લોકો મૃત્યુ પામે પછી એમને જન્મ શેમાં મળે? તો તરત પ્રાણીઓમાં જ મળે, રાઈટ. ઇમિડિયેટલી દે કેન બીકમ એનિમલ્સ. અહીંયા વાઘ દેખાય છે, ઘોડો દેખાય છે, ગાય છે, અને એનાથી પણ અધોપતન થાય તો અહીંયા દેખાય છે સરીસૃપ પર, કાચબો, એમાં થાય છે. તો આપણને લાગે કે આ તો ડરાવણું છે. હા, ડરાવણું છે કે પતન થાય તો આપણે આવી રીતે પહોંચી જશું. ઇનફેક્ટ આના કરતાં પણ ઘણું બધું ડરાવણું એકચ્યુઅલ સિચ્યુએશન જે ભાગવતમમાં વર્ણન આવે છે, અને ઇવન ભગવદ્ ગીતાનું જે મહાત્મા આવે છે એમાં પદ્મ પુરાણમાં એમાં આપેલું છે કે ઇનફેક્ટ આના પછી ઇમિડિયેટલી અનેક 28 પ્રકારના નર્ક છે. હા, એમાં જવું પડે. અને એમાં જે બી ક્લાસમાં આપણે લેસન લેવાનો હોય, લેસન લઈ અને પછી અહીંયા આગળ આવી બધી યોનિઓમાં મળે અને પછી છેવટે મનુષ્ય જન્મ મળે, રાઈટ. પણ ફાયદો શું છે કે જો વ્યક્તિ પ્રયત્ન કરે તો ધર્મનું પાલન કરે, અને ભગવાનની ભક્તિમય સેવા કરવાનો પ્રયત્ન કરે, તો ઇન કેસ સમજો ખાલી એ ધર્મનું જ પાલન કરે તો એ અહીંયા આગળ ધર્મ, અર્થ, કામ અને પછી છેલ્લું જે છે અહીંયા ફળ, લિબરેશન, એટલે કે મોક્ષ સુધી પહોંચી શકે. મોક્ષ થાય એટલે શું થાય? આ વૃક્ષમાંથી બહાર નીકળી જાય અને બહારનો જે સાગર છે એમાં ખાસ કરીને ભગવાનના શરીરની દિવ્ય જ્યોતિ છે, બ્રહ્મ જ્યોતિ, એને પ્રાપ્ત કરી શકે છે, ત્યાં સુધી પહોંચી શકે છે, રાઈટ. અને જો ભક્તિ કરે તો હી કેન ઇવન ગો બિયોન્ડ ધેટ, અને આધ્યાત્મિક જગતમાં વૈકુંઠમાં કે મથુરા, જગન્નાથપુરી, અયોધ્યા, દ્વારિકા, એ બધા જે આધ્યાત્મિક જગતો છે એમાં જઈ શકે અને છેવટે ગોલોક વૃંદાવન જઈ શકે છે. સો ધેર ઇઝ અ હોપ. તો ભગવાન કહે છે કે આ વૃક્ષ જે છે એને તું જાણી લે તો વેદોને જાણ્યો કહેવાય. કેમ? તો કે આપણને ખબર પડે કે ભાઈ આપણે અહીંયાથી એક ડાળીએથી બીજી ડાળીએ ભૂસકા માર્યા કરીએ છીએ અને આપણે આ વૃક્ષમાંથી બહાર આવવાની જરૂર છે. અને આ વૃક્ષ કેવું છે? ઊંધું છે. આમાં કેવું છે? આ એક સરસ ચિત્ર છે. અહીંયા આગળ તમે આ ભૌતિક જગત છે એ પુલ જેવું છે. ભૌતિક જગત કેવું છે? એક આ બ્રિજ છે, તમને દેખાય છે ને? અને આ બ્રિજ અને ભૌતિક જગત વચ્ચે સરખામણી કરીને મને સમજાવો. ચાલો, તમે કેવી રીતે સમજાવશો આને? One, two, three, four, five. આપણે ભૌતિક જગતના બ્રિજ પર છીએ, મતલબ અહીંયા આગળ ઊભા છીએ અને આ બ્રિજ એ હરિનામ કીર્તન છે, એનાથી આપણે શાશ્વત મતલબ એક સ્ટેબલ પ્લેસ પર જઈ શકીએ છીએ. ઓકે. પણ આપણે બધું સમજવામાં ટાઈમ લાગે છે અને બ્રિજ ગમે ત્યારે તૂટી શકે અને આપણે રિસ્કમાં પણ છીએ. ઓકે, થેન્ક યુ. એટલે ભૌતિક ઈચ્છાઓ આપણે પૂરી કરવા માટે જો બ્રિજ ક્રોસ કરીને જઈએ તો બધો ગમે ત્યારે ડેમેજ થઈ જવાનો ખતરો જ છે. અને જે મકાન બી છે એ કેવું છે, આજુબાજુ બધું જમીન બધી ધોવાઈ ગયેલી છે, તો ગમે ત્યારે તૂટી શકે ને પ્રભુજી. અચ્છા, હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. બોલો બોલો. આ બ્રિજ છે એ ભૌતિક જગત છે, એટલે આ ભૌતિક જગતમાં જે વચ્ચોવચ્ચ જે પુલ છે એ પવન આવે, મિની પ્રલય થાય, મહાપ્રલય થાય, એ બધાથી બચવા આપણે સામે જે ઘર છે ટેકરી પર, એને દોડીને ઘરમાં જતું રહે છે. આધ્યાત્મિક જગત છે, એટલે આપણે આપણા કૃષ્ણનું નામ સ્મરણ કરી અને દોડીને આપણે એ ઘરમાં જતું રહેવાનું છે આધ્યાત્મિક જગતમાં. સરસ. તો ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ. યસ, આશુતોષજી, તમારે કંઈ એડ કરવાનું છે? નહીં, બસ પ્રભુજી એ જ છે કે આપણે તમે જો બંને બાજુ મતલબ જે છે આપણને ડરાવવાનું છે, આપણને ઇમ્બેલેન્સ ગમે ત્યારે આપણું થઈ શકે એમ છે કેરેક્ટર. અને ઇમ્બેલેન્સ ને આપણે બેલેન્સ એક રીતે કરી શકીએ એમ છે હરિનામ લઈને, જે બ્રીથના સપોર્ટથી. બાકી એ સિવાય બીજો કોઈ ચોઈસ નથી. ઓકે, થેન્ક યુ.
સો કેવું છે કે આપણે છે ને આ જગતને પોતાનું માનીને બેઠા છીએ, અને એના કારણે આપણને અહીંથી જવાની ઈચ્છા જ નથી થતી. આપણને અહીંયા જ બધું મજા આવે છે, પણ આ જગતનું કોઈ ઠેકાણું છે? દાખલા તરીકે આ પુલમાં તો પકડવાનું નથી આજુબાજુથી. ક્યારે જબરદસ્ત પવન આવશે અને પુલ હલવા મળશે કોઈ ખાતરી નથી. ક્યારે ભયંકર વરસાદ પડશે, વીજળીના અવાજો થશે અને આખું અંધારું થઈ જશે તો કેવું ભયાનક થશે એની કોઈ કલ્પના નથી. ક્યારે ભયંકર તડકો પડશે અને કોઈ જેને કહેવાય કે છત્રી નહીં રહે અહીંયા આગળ, ત્યારે કેટલો તાપ પડશે એની કોઈ આપણે કલ્પના નથી કરતા. આપણને તો જે કંઈ પણ છે આપણને એમ લાગે છે કે ગમે તેમ કરીને આ પુલ પર ટકી રહ્યો. કારણ કે ભૌતિક જગતની પરે જે આપણું આધ્યાત્મિક નેટિવ છે, આપણું જેને કહેવાય કે આપણું ગામ છે, આપણી જે જગ્યા છે, એ આપણને ઓળખાતી નથી. આપણે અહીંયા જ રહેવા માંગીએ છીએ, પણ આ ભૌતિક જગત તો દુઃખાલયમ, એટલે કે બહુ દુઃખ છે અહીંયા દુઃખ કેમ છે? તમે પાર કરતા કરતા એટલું હલે કે તમારા હાજા ગગડી જાય, રાઈટ? અને અશાશ્વતમ એટલે કે અસ્થાયી છે. ગમે ત્યારે આપણા પ્રાણ જઈ શકે છે ને. ગમે ત્યારે આપણે જેને ચાહતા હોઈએ એ વ્યક્તિ આપણાથી દૂર જઈ શકે છે. ગમે ત્યારે પરિસ્થિતિ ફેવરેબલમાંથી અનફેવરેબલ થઈ શકે છે, રાઈટ? ઇટ ચેન્જીસ ડ્રાસ્ટિકલી, હે ને? સો એનું આ થતું હોવા છતાં પણ આપણે જે છીએ એ ભગવત ધામ જવા માટે વિચારતા નથી. એ પરિસ્થિતિ અહીંયા આગળ પ્રેડિક્ટ કરે છે કે જો આપણને ખબર હોય કે આ પુલની પરે પેલું ધામ છે, તો હું ઝડપથી આ પુલને પાર કરીને ત્યાં પહોંચી જાઉં ને. મારે અહીંયા આગળ જ મોજ મજા કરવાની શું જરૂર છે, રાઈટ? ભગવાન અહીંયા આગળ એ સમજાવે છે કે આ વૃક્ષ જે છે એ વૃક્ષમાં ફસાઈ જવા જેવું નથી. આમાં એક ડાળથી બીજે ડાળ કૂદકો મારવાની કોઈ જરૂર નથી. તમારે શું કરવું જોઈએ? તમારે આ વૃક્ષ જે છે એ વૃક્ષને બહુ દ્રઢ વૈરાગ્ય અને નિશ્ચયપૂર્વક એને કાપી નાખવું જોઈએ. શું કહે છે ભગવાન? આ વૃક્ષના વાસ્તવિક રૂપની અનુભૂતિ આ જગતમાં કરી શકાતી નથી. એટલે કે આ જગત વાસ્તવિક છે જ નહીં. કોઈ પણ એ સમજી શકતું નથી કે આનો આદિ ક્યાં છે, અંત છે. આ વાસ્તવિક છે નહીં. એટલે કે પ્રભુપાદ એવું કહે છે, એનો મિનિંગ છે દુઃખ વાળું છે ને અશાશ્વત છે, કન્ટિન્યુઅસ પરિવર્તન થયા કરે છે, રાઈટ? ધેટ ઇઝ ધ મિનિંગ, રાઈટ? વાસ્તવિક નથી એટલે એવું નહીં કે અહીંયા આગળ જે તમને કંઈ પણ દેખાતું હોય, સામે દિવાલ દેખાતી હોય, છતાંય તમે એને અથડાવો, એ યોગ્ય નથી. પણ એવું કહે છે કે એ ક્યારે શરૂ થયું આ જગત, એ જગતનો ક્યારે અંત થશે, કેમ ટકેલું છે, એ કશું ખબર પડતી નથી. એટલે વિરક્તિના શસ્ત્ર વડે એને નિશ્ચયપૂર્વક કાપી નાખવાનું. એટલે પેલા પુલ ઉપર બેસી નહીં રહેવાનું, આગળ વધવાનું આપણે. તો વિરક્તિનું શસ્ત્ર એટલે શું? કોઈને એવું થાય વિરક્તિ કેવી રીતે ડેવલપ કરવી? મને તો ખૂબ એટેચમેન્ટ છે મારા ધન પ્રત્યે, મારા સંપત્તિ પ્રત્યે, મારી કીર્તિ પ્રત્યે, મારા કુટુંબી પ્રત્યે, બધા પ્રત્યે ભરપૂર આસક્તિ છે. તો પ્રભુપાદ સમજાવે છે કે વિરક્તિનું શસ્ત્ર કેવી રીતે વાપરવું? તો પહેલા આપણી જે આસક્તિ છે એને સહી જગ્યા ઉપર લગાવવાની ચાલુ કરવાની. કે આપણો પ્રેમ છે, આપણું જેને કહેવાય આકર્ષણ છે, એ આપણે ભગવાન શ્રી કૃષ્ણ અને એમનું જે જ્ઞાન છે એના ઉપર લગાવવાની શરૂઆત કરવાની. અને એવું કરવાથી ચોક્કસ જે બીજી અયોગ્ય આસક્તિ છે એ ઓછી થતી જાય છે. ધીરે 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 એ લગભગ નિર્મૂળ થઈ જાય છે. નષ્ટ પ્રાયેષ્વ અભદ્રેષુ, બધું જ અભદ્ર એટલે કે અજ્ઞાન જે છે, અકલ્યાણ છે, એ દૂર થઈ જાય છે. દાખલા તરીકે પ્રભુપાદ ઉદાહરણ આપે છે, તમે જેમ જેમ ભગવાનનો પ્રસાદ લેતા જાઓ છો તેમ તેમ તમારી જીભ ઉપર, જીભની જે ઇન્દ્રિય છે તમારી, એ ઇન્દ્રિય ઉપરનો સંયમ જે છે વધતો જાય છે. ઓવર અ પીરિયડ ઓફ ટાઈમ યુ યોરસેલ્ફ કેન રિયલાઇઝ, તમને પોતાને જ અનુભવ થાય. સો વિરક્તિનું શસ્ત્ર જે છે ઓટોમેટિક ના આવે, આ છોડી દીધું પેલું છોડી દીધું, ના, શું ચાલુ કર્યું એ મહત્વનું છે. કે ખાવાનું તો કે ભગવાનને ભોગ લગાવીને લેવાનું ચાલુ કર્યું. પછી ધન તો કે ભગવાનને આપીને પછી એમાંથી જરૂર પ્રમાણે લઉં છું. અને સમય તો કે પહેલો સમય આપણે ઉઠીએ સવારમાં, એ જે 24 કલાક મળે પહેલો સમય ભગવાનને આપું છું, પછી હું એ સમય બીજા ક્યાંક ઉપયોગ કરું છું. તો આ રીતે કરીએ તો ધીરે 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 વિરક્તિ આવે. નહીં તો આપણે લોકો જોયા છે કે સાવ ઘડા એકદમ જેને કહેવાય મૃત્યુની અણીએ હોય, પણ પેલું નથી એક દાખલો કે
હું મારા મિત્રના કાકાનો જ દાખલો આપતો હોઉં છું કે એમને કોરોનામાં 3 મહિના આઈસીયુમાં રાખ્યા અને બિલકુલ આશા નથી અને હવે જાય એવા જ હતા અને એમનો જીવ કશાકમાં ભરાઈ રહ્યો હતો. એ કંઈક કહેવા માંગતા હતા પણ બોલી નતા શકતા, શક્તિ જ નહોતી. એટલે એમના દીકરાઓ જે છે એમને થયું કે આમને કંઈક કહેવું છે નક્કી, અને એટલે એમનો જીવ નીકળતો નથી. તો એમને ડૉક્ટરને કીધું કે આમને કંઈક શક્તિ આવે એવું કરો ને તો એ કંઈક કહી શકે અને છૂટી શકે. તો ડૉક્ટર કે ઇન્જેક્શન આપવા પડશે કે. તો કે આપો. શક્તિના ઇન્જેક્શન આપ્યા, છતાંય બોલી તો નહોતા શકતા. તો પછી ઈશારાથી કીધું કે મને નોટ અને પેન આપો તો કે હું લખું. તો એમને નોટ ને પેન આપ્યું અને એમને ધીમે ધીમે બહુ જ કષ્ટપૂર્વક જે છે 2 લાઈન લખી. 2 લાઈન આ લખી, સામે છોકરાઓને આપી. છોકરાઓને કીધું વાંચી લીધી કે આમ એવી રીતે ઈશારાથી. ખબર પડી ગઈ? છોકરાઓ કે હા ખબર પડી ગઈ. અને એમને હાસ્યો ને તુરંત જીવ છોડી દીધો. શું લખ્યું હતું ખબર છે નોટમાં? એમાં લખ્યું હતું કે આપણી જે 3 ફેક્ટરીઓ છે ને એમાંથી એકનું ઓડિટ થઈ ગયું છે અને 2નું ઓડિટ કરાવવાનું બાકી છે. જીવનનો અંતિમ સમય છે, પ્રાણ ક્યાં ભરાયો છે તમે જુઓ. બીજો એક દાખલો નથી હોતો કે પેલા કંઈક કાકા મૃત્યુ પામવાના હોય છે, એમના છોકરાઓ કેટલી મહેનત કરીને એમને થોડાક બોલે એવા કરે છે, અને પછી બોલે એટલે કે સામે પેલો દીવો છે ને એની વાટ નીચી કરો કે તેલ વધારે બળે છે. હા, સો ઇટ ઇઝ લાઈક ધેટ. નહીં તો આ વિરક્તિ આવે જ નહીં. ક્યારે આ સંસારનું જે વૃક્ષ છે ને કપાય જ નહીં. સંસારનું વૃક્ષ કાપવું એટલે શું? કે ફરીથી જન્મ મૃત્યુના ચક્રમાં ના ફસાવવું. ભગવાન એવું કહે છે કે વિરક્તિ લાવો તો ફરીથી ના આવવું પડે તમારે અહીંયા આગળ. કારણ કે તમે જ્યાંના છો, જ્યાંથી તમે બિલોંગ કરો છો, એ જગ્યા બહુ જ અતિશય ઐશ્વર્યવાળી છે. ભગવાન કે મારા ધામમાં આવો, તમે જબરજસ્ત ઐશ્વર્ય છે. તમને પોતાને પણ એવો દેહ પ્રાપ્ત થાય કે તમે કલ્પના ન કરી શકો. રાઈટ? પણ અહીંયા આગળથી વિરક્તિથી આપણે નીકાળવું જોઈએ. અને અત્યારે સમજો કે જીવતા જીવ થોડી વિરક્તિ આવી ગઈ, પણ ખાલી જો વિરક્તિ આવશે અને ક્યાંક સાચી જગ્યાએ આસક્તિ નહીં હોય તો ફરીથી જેને કહેવાય કે પતન થાય. એટલે આસક્તિ રાખવાની છે. શું કરવું આસક્તિ માટે? પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરનું શરણ લેવું. અને એનાથી શું થશે કે એવા પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે કે તેમનાથી દરેક વસ્તુનો આરંભ થાય છે અને વિસ્તાર પણ થાય છે. એવા પુરુષોત્તમનું શરણ લેવાથી આપણે જે છીએ એ આ ભૌતિક જગતમાં પુનઃ ફોર્સફુલી આવવું પડશે નહીં. તો આધ્યાત્મિક જગત અને શું કહો છો વિજયાજી? આધ્યાત્મિક વિશ્વ અને ભૌતિક વિશ્વ એ 2 વચ્ચે ના મુખ્ય તફાવત અહીંયા લખેલા છે, પણ આ પછી હું તમારી પાસે પણ સાંભળીશ. ઓકે? આધ્યાત્મિક વિશ્વ જે છે એ કાયમી છે, પરમેનન્ટ છે. પ્રલય થાય ત્યારે પણ ત્યાં કશું થતું નથી. ભૌતિક જગત કેવું છે કે વાસ્તવિક તો છે પણ એ કેવું છે? અશાશ્વતમ, અસ્થાયી છે. કન્ટિન્યુઅસ ચેન્જીસ, પરિવર્તન ચાલ્યા કરે અને એ નાશ પણ પામે. જ્યારે પ્રલય થાય ત્યારે નાશ પણ પામે. આપણે ગોલોકા ચાર્ટમાં જોયું હતું. આધ્યાત્મિક વિશ્વમાં પ્રેમ સાચો હોય છે. સાચા પ્રેમ અને સાચા પ્રેમની નિશાની શું છે કે નિસ્વાર્થ હોય. એ બીજાને, જેને પણ પ્રેમ કરતા હોઈએ એનું સારું થાય એના માટે પ્રયત્ન થતો હોય. તો આધ્યાત્મિક વિશ્વમાં બધા છે શ્રી કૃષ્ણને પ્રેમ કરે છે. શ્રી કૃષ્ણની સુખાકારી માટે એ લોકો બધું જ જેને કહેવાય કરવા માટે તૈયાર છે. તમને પેલો દાખલો ખબર છે? શ્રી કૃષ્ણજી ને એક દિવસ દ્વારિકામાં બધી રાણીઓ પૂછે છે કે અમે તમને આટલો બધો જેને કહેવાય કે સ્નેહ કરીએ છીએ, અમે તમને આટલો બધો માન આપીએ છીએ, પણ અમે જોયું છે કે જ્યારે તમે એકદમ હૃદયથી કંઈક બોલતા હો કે ગાતા હો તો તમને હંમેશા ગોપીઓ જ યાદ આવે છે. કે તમે અમારા પ્રત્યે બાયસ છો, એમના પ્રત્યે બાયસ છો. ભગવાન એ વખતે તો સાંભળી લે છે. પછી ભગવાન સરસ એક મજાની ઘટના આવે છે. બીજે દિવસે ભગવાનને તબિયત ખરાબ થાય છે. મે બી તાવ આવ્યો હશે ઓર વોટ્સ એવર. તો જે વૈદ્ય હોય છે આવે છે દ્વારિકા નગરીના. એ આવે છે, ચેક કરે છે. પછી કે આ તો બહુ જ ડિફિકલ્ટ છે તાવ. કે એટલે કે આ જે રોગ છે એ જાશે નહીં.
તો કે શું કરવું પડશે કે, એટલે કે ભગવાનને જ પૂછો હવે કે મારી પાસે તો એવી કોઈ દવા નથી કે આ રોગ જાય. કૃષ્ણજીને પૂછે છે કે કેનાથી આ રોગ જશે, હા, તમને સારું કેનાથી થશે? શ્રી કૃષ્ણજી કહે છે કે એ તમારાથી શક્ય નહીં બને, જવા દો. એટલે બધા રાણીઓ કે ના ના, કેમ શક્ય ના બને, કે તમે આકાશના તારા તોડી લાવવાનું પણ તો તોડી લાવીએ, તમને કશું ના થવું જોઈએ. કે ના ના, પણ એ બહુ અઘરું છે, નહીં થાય. પછી ઘણા સમયે બહુ વિનવ્યા પછી કીધું કે મારા જે શુદ્ધ ભક્તો હોય એમની ચરણ રજ જો મારા માથા ઉપર લગાવો તો મારું દર્દ જે છે એ નાશ પામશે. બધા જ અવાચક થઈ ગયા. આ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરના ચરણ રજ આપણે લેવાના હોય, આપણા ચરણ રજ જો એમના માથે લગાવીએ તો કેટલા સમય સુધી નરકમાં વાસ કરવો પડે એની કોઈ કલ્પના ના આવે. બધા જ હતા રાણીઓ એ બધા હતપ્રભ થઈ ગયા. ના ના, આ તો પાપ કહેવાય, મહાપાપ, આ ના થાય આપણાથી. હા, ભગવાન મનમાં ને મનમાં મુસ્કુરાય છે. પછી ત્યાંથી જેને કહે ને કે સંદેશ લઈને એક દૂત છે એ વ્રજમાં જાય છે, વૃંદાવનમાં. ત્યાં ગોપીઓને સમાચાર આપે છે કે કૃષ્ણની તબિયત ખરાબ છે, કે કૃષ્ણની તબિયત ખરાબ છે. ઓહો, શું થયું, કે શું કરવું પડશે? એમને કીધું છે કે સાચા ભક્તો એમની ચરણ રજ આપે ને તો એમને સારું થઈ જશે. ગોપીઓ કે કેમાં ભરી આપીએ, કે બોલો, હા, કેટલી જોઈએ છે? ભરી ભરીને કે અરે તમારે નર્કમાં જવું પડશે ભગવાનના માથે, કે તમારી ચરણ રજ, કે નર્કમાં, કે શાશ્વત રીતે નર્કમાં રહેવા માટે તૈયાર છે. તો કૃષ્ણને થોડોક આરામ થતો હોય, વી આર રેડી ફોર ધેટ, સો આ રીતે એમનું મહાત્મ્ય સ્થાપિત થાય છે કે દ્વારિકાની રાણીઓ પણ કહે છે હા, અદ્ભુત પ્રેમ કરે છે, રાઈટ, ઇટ્સ લાઈક ધેટ. તો સાચો પ્રેમ, કે મને ભલે ગમે તેટલો દુઃખ થાય પણ એમને ના થવું જોઈએ. અને ઇનફેક્ટ આધ્યાત્મિક જગતમાં તો બહુ સરસ જેને કહેવાય ને કે વિરહનું અને મિલનનું બંનેનું અદ્ભુત સુખ છે. ત્યાં સાચો પ્રેમ છે. અહીંયા આગળ શું છે? અહીંયા આગળ ભલે પ્રભુ આપણા પરમ પૂજ્ય નામનિષ્ઠ પ્રભુ કે શરૂઆત તો એવી રીતે થાય કે આઈ લાઈક યુ, પછી કે આઈ લવ યુ, હા, અને પછી કે આઈ વોન્ટ ટુ ઈટ યુ, હા, ઇટ ઇઝ લાઈક ધેટ. કે માત્ર ને માત્ર એકબીજાનો ઉપયોગ કરવાનો હોય, રાઈટ. આપણને લાગે કે આવું કેમ ના, આવું ના હોય, ના, ઇટ્સ અ રિયલ ફેક્ટ, રાઈટ. સો એટલો ફેર છે. આધ્યાત્મિક વિશ્વમાં સુખ છે, સાચું સુખ છે. અહીંયાનું સુખ કેવું છે? કામ ચલાવવું છે, ટેમ્પરરી છે. સાચું સુખ એટલે શું? સાચું સુખ એટલે એવું સુખ કે જે સુખ જે છે એ હંમેશા માટે લાગે, પરમેનન્ટલી રહે, અને તમારા ન કેવળ તમારી ઇન્દ્રિયોને, તમારા મનને, તમારા આત્માને, બંનેને સંતોષ આપે. એવું સુખ સાચું સુખ કહેવાય. એ સાચું સુખ ત્યાં છે. અને અહીંયા આગળ ટેમ્પરરી છે. સમજો કે કોઈને કંઈક બહુ એચીવ કરવું હોય, એચીવ થઈ ગયું તો થોડા ટાઈમ સુધી એને સારું લાગે, પછી પાછું નોર્મલ, પછી નવું કંઈક એચીવ કરવું પડે. ત્યાંના સંબંધો એ શાશ્વત સંબંધો છે, સાચા સંબંધો છે. કેવી રીતે? કે ત્યાં આગળ આધ્યાત્મિક જગતમાં જે કંઈ પણ રિલેશન્સ છે એ ક્યારેય એનો અંત નથી આવતો. અહીંયા આગળ તો સમજો કે બે વ્યક્તિ એકબીજાને ખૂબ ચાહતી હોય અથવા એકબીજા ઉપર સંપૂર્ણ ભરોસો હોય, છતાં પણ એક વ્યક્તિનું મૃત્યુ પામે તો બીજા વ્યક્તિ એનો સાથ છૂટી જ જાય છે ને. ગમે તેવો જેને કહેવાય કે ગોઠીઓ મિત્ર હોય પણ મૃત્યુ પામે તો સાથે ન જઈ શકે, રાઈટ. આધ્યાત્મિક જગતમાં મૃત્યુ છે જ નહીં, હંમેશા સાથે રહે. ત્યાં આગળ કોઈ ઉદાસી જ નથી. ઓલવેઝ ચીયરફુલ. કેન યુ ઇમેજિન? ઓલવેઝ ચીયરફુલ, ઓલવેઝ એન્થુઝાઇસ્ટિક, ઓલવેઝ હાઈલી મોટિવેટેડ. કારણ કે ત્યાં હંમેશા એક જેને કહે કે કૃષ્ણજી છે અને એની સેવા કરવા માટે બધા તત્પર હોય છે. કોઈ ઉદાસી નથી. અથવા વૈકુંઠમાં હોય તો ત્યાં નારાયણ છે, અને કોઈ જ નો વેર, ઇવન જેને કહેવાય ને કે સેકન્ડના કરોડોમાં ભાગ જેટલી પણ સમય માટે ઉદાસી હોતી નથી. 4 વાસ્તવિક સમસ્યાઓ ત્યાં ગેરહાજર છે. કઈ 4 વાસ્તવિક સમસ્યાઓ છે? જન્મ મૃત્યુ જરા વ્યાધિ. જન્મ મૃત્યુ જરા વ્યાધિ દુઃખ દોષાનું દર્શનમ. હરી બોલ, સરસ.
સો લલિત કુમાર પ્રભુ, કીર્તિ કુમાર પ્રભુ, પરેશ પ્રભુ, યસ યુ આર રાઈટ. તો ત્યાં આગળ જન્મ જેવું જ નથી. અહીંયા આગળ તો આપણે જન્મ થાય તો બાળક જે છે એની પહેલા 9 મહિના સુધી એને માના પેટમાં રહેવું પડે. જબરજસ્ત ખરાબ સિચ્યુએશન છે. આપણે મૂવી જોઈ હતી, વેરી ડિફિકલ્ટ સિચ્યુએશન. પછી બહાર આવે તો કેટલાય સમય સુધી એને પોતાની દરકાર પણ ના રાખી શકે. શું ઈચ્છા હોય કહી પણ ના શકે. જીભ જ નથી. ઇન્દ્રિયોનો વિકાસ થયો નથી. ખાવા પીવાનું, સંરક્ષણનું બધું જ માતા પિતા ઉપર આધારિત. ચાલતો ના શીખે, બોલતો ના શીખે, ત્યાં સુધી બધું જ જેને કે તકલીફ વાળું છે. જ્યારે ત્યાં આગળ આધ્યાત્મિક જગતમાં જન્મ થાય છે, સીધો જ જેને કહેવાય કે 16 વર્ષના તરુણ જેવો જન્મ હોય છે. અને અદ્ભુત શક્તિશાળી, અદ્ભુત સૌંદર્યવાન શરીર હોય છે. મોટે ભાગે ભગવાન સારૂપ્ય મુક્તિ આપે છે, ચતુર્ભુજ વાળી. પણ પ્રભુપાદ કહે છે કે એ સિવાય પણ ઘણી વાર ભગવાન જે છે ડિપેન્ડિંગ અપોન ધ વિશ ઓફ ધ સોલ, આત્માની જે ઈચ્છા હોય એ પ્રમાણે ઘણી વાર ષડભુજ, અષ્ટભુજ એવું પણ શરીર આપે છે, રાઈટ. અને અદ્ભુત જેને કહેવાય કે એમાં ઇન્દ્રિયો, સ્વર્ગલોકમાં આપણા કરતા ઇન્દ્રિયો 1000 ગણી પાવરફુલ હોય છે, રાઈટ. સ્વર્ગલોક અને એની ઉપરના લોક, ઇવન બ્રહ્મલોકમાં તો એના કરતા પણ વધારે. પણ આધ્યાત્મિક જગતમાં તો કમ્પ્લીટ હોય છે ઇન્દ્રિયો. બીજા બધા લોકમાં ભલે પાવરફુલ હોય પણ કમ્પ્લીટ નથી હોતી. જ્યારે આધ્યાત્મિક જગતમાં ઇન્દ્રિયો પૂર્ણ હોય છે. પૂર્ણ ઇન્દ્રિયો એટલે બધું જ જેને કહેવાય બધી જ રીતે પરફેક્ટ ઇન ટર્મ્સ ઓફ સ્ટ્રેન્થ, ઇન ટર્મ્સ ઓફ ધેર વાઇટાલિટી અને ઇન ટર્મ્સ ઓફ ધેર રેન્જ. અને એટલે જન્મ નથી, મૃત્યુ નથી. ઇવન સ્વર્ગલોકમાં પણ મૃત્યુ થાય છે. સ્વર્ગલોકમાં પણ ક્ષીણે પુણ્યે મર્ત્ય લોકમ વિશંતિ. ઇવન બ્રહ્માજીનું પણ 100 વર્ષનું આયુષ્ય છે. એમના 100 વર્ષ ડેફિનેટલી આપણા કરતા અનેક ગણા વધારે છે, પણ એમનું પણ ડેથ થાય છે, રાઈટ. પણ આધ્યાત્મિક જગતમાં એકવાર જાય વ્યક્તિ, વૈકુંઠમાં જાય, ગોલોક વૃંદાવનમાં જાય, ધેર ઇઝ નો ડેથ. ઘડપણ થતું જ નથી, કારણ કે હંમેશા તરુણ અવસ્થા હોય. યુ કેન ઇમેજિન કેટલું બધું જેને કહેવાય ઉત્સાહ, જોમ, શક્તિ, તરવરાટ. તમને યાદ હશે તમારી તરુણ અવસ્થા, રાઈટ. ઇટ ઇઝ લાઈક ધેટ. એવું હોય છે. જરા નથી. વ્યાધિ ક્યારે માદા નથી પડાતું, રાઈટ. નેવર એવર. કોઈ જ સિઝનલ ચેન્જ અફેક્ટ નથી કરતી. બધી ઋતુઓ જ એટલી અદ્ભુત હોય. સો ધીસ ઇઝ ધ ડિફરન્સ બિટવીન ધ ટુ વર્લ્ડ્સ. આના સિવાય ઘણા બધા છે. મે બી આપણે 5 લઈ શકશું. એક વ્યક્તિ એક ડિફરન્સ આપે જે અહીંયા નથી લખેલો. ભૌતિક વિશ્વ અને આધ્યાત્મિક વિશ્વ વચ્ચેનો તફાવત. યસ, હેન્ડ રેઝ કરશો. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. યસ, દિવ્યાંગ પ્રભુ બોલો. ઓકે, શરદ વ્યાસજી બોલો. આ પછી શ્લોક આવે છે, નત ભાષય તે સૂર્યો ન શશાંકો ન પાવક યદ્ગત્વા ન નિવર્તન્તે તદ્ધામ પરમમ. ત્યાં સૂર્ય ચંદ્ર નો તેજની જરૂર નથી હોતી. ઓકે, સરસ, ધન્યવાદ. ત્યાં ગયા પછી કોઈ પાછું નથી આવતું. હા, સૂર્ય, ચંદ્ર અને અગ્નિ, ત્રણે ત્રણ. કેવી રીતે લાઈટ રહે, કેવી રીતે પ્રકાશ આવે? સ્વયં પ્રકાશિત છે. આપણે એની કલ્પના જ નથી કરી શકતા. સ્વયં પ્રકાશિત કોઈ વસ્તુ હોઈ શકે? સેલ્ફ ઇલ્યુમિનેટેડ. ઇટ ઇઝ લાઈક ધેટ. યસ, રોશની માતાજી, બીજું શું છે? હા પ્રભુજી, ભૌતિક જગતમાં આપણું શરીર ભૌતિક હોય છે અને આધ્યાત્મિક જગતમાં જે શરીર હોય છે એ દિવ્ય ભગવાન જેવું હોય છે. દિવ્ય શરીર હોય છે. વેરી નાઇસ. યસ, થેન્ક યુ. બહુ સરસ. રોશનીજી, નેક્સ્ટ ટાઈમ કયો અધ્યાય બોલવાના છો તમે? તમે કહો એ પ્રભુજી. સો આજે બરાબર. આજે 15મો લીધો છે. હા, સરસ. તમે જે કહો એ લઈ લઈએ. હવે તો ફાવી જાય છે. એમ તો આવી જાય છે ને. બહુ સરસ. હા, ચોથો અધ્યાય નેક્સ્ટ ટાઈમ. પાક્કું પાક્કું પ્રભુજી. હરે કૃષ્ણ. સો યસ, શરીર દિવ્ય હોય છે. બેલા શાહજી, બીજું શું છે ભેદ? હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. આધ્યાત્મિક જગતમાં ભક્તો યોગ માયામાં હોય છે અને ભૌતિક જગતમાં મહામાયામાં હોય છે. વેરી નાઇસ, થેન્ક યુ. હરિ બોલ. લલિત કુમાર વેદ પ્રભુ, શું ભેદ હોય છે? હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. ત્યાં ભગવાન સાથે રહેવા મળે છે અને અહીંયા ભગવાનને આપણે ભૂલી જઈએ છીએ.
અહીંયા ભૂલી જઈએ છે, એ મને બહુ ગમ્યું. ત્યાં યાદ રહે છે ને એમની સાથે રહેવા મળે તો ખબર છે, અહીંયા ભૂલી જઈએ છે, એ બહુ મોટી પ્રોબ્લેમ છે. એમાં રાત્રે ઊંઘીએ પછી તો સવાર પડે ત્યાં સુધી તો યાદ જ ના આવે. વેરી નાઇસ પ્રભુ. અમરીશ પ્રભુ બોલો બોલો. ત્યાં સાચો પ્રેમ છે, દિવ્ય પ્રેમ છે. અહીંયા આગળ લસ્ટ છે, બધો વાસના છે, ઉપભોગ કરવાની એક વૃત્તિ છે ત્યાં, અને ત્યાં સેવાનો ભાવ છે. ત્યાં સેવાનો ભાવ છે, સાચી વાત છે. ત્યાં કલ્પ વૃક્ષ છે, સુરભી ગાય છે. સુરભી ગાય છે, કલ્પ વૃક્ષ. સુખાલય શાશ્વતમ છે ને પેલું દુખાલય અશાશ્વતમ. વેરી ગુડ. 3 ગુણોથી પર છે અને ભૌતિક જગત ત્રિગુણી માયા બંધાયેલા છે. હરી બોલ, બહુ સરસ. આપણે બધા 3 ગુણોમાં કઠપૂતળી જ રમ્યા કરીએ છીએ. તો આવું જગત છે. ભગવાન ત્યાં બોલાવે છે આપણને. ભગવાન એમને કઈ ઝાડ કાપી નાખવાનું થોડું કહે છે. ભગવાન આપણને ત્યાં બોલાવે છે. તો ત્યાં ઘણું બધું, there is lot of difference, you know. કેટલું અદ્ભુત ચિત્ર છે, હે ને. ગાય પણ કેટલા પ્રેમથી ભગવાનને જોઈ રહી છે. બધા ભક્તો છે. પાછળ બેઠેલો મોર ભક્ત છે ભગવાનનો. હંસ નીચે દેખાય છે, ભક્ત છે. ઇવન શિલા પણ જે છે ને, આપણને અહીંયા આગળ શિલા અચેતન હોય છે, પથ્થર અચેતન હોય છે. ભગવાનના ધામમાં ઇવન નાનો કાંકરો પણ હોય, એ પણ સેવા માટે એક ભક્તે સ્વરૂપ સ્વીકાર્યું હોય. અરે કાંકરો બનીને કેમ સેવા થાય? એ શાંત ભાવમાં સેવા છે. બહુ સરસ. તમે આગળ ઇવન તમે ભાગવતમમાં આવશો તો ત્યાં આગળ આપ શાંત ભાવ વિશે પણ અનેક જગ્યાએ પ્રસંગ આવે છે. સરસ લીલા છે, ઉજાણી કરે છે ભગવાન હારે. જો ગાયોને ભગવાન રમાડે છે, ગોપ બાળો હારે ભગવાન મસ્તી કરે છે. ખૂબ મજાનું છે. તમે જોઈ શકો છો, ઉજાણી કરે છે. આહા, ગાયો ચરવા જાય છે. કૃષ્ણ બલરામ, કૃષ્ણ બલરામ, કૃષ્ણ બલરામ, જય કૃષ્ણ બલરામ, જય વૃંદાવન ધામ, વૃંદાવન ધામ, વૃંદાવન ધામ, જય વૃંદાવન ધામ. ન તદ્ભ્રાસય તે સૂર્યો, ન શશાંકો ન પાવક. વાત થઈ ગઈ છે આપણે. ત્યાં જઈને પાછા જવાની ઈચ્છા જ કોને થાય? બધું જ બરાબર હોય, બધું જ પરફેક્ટ હોય, કોણ પાછું આવે? નો બડી વિલ કમ બેક. ભગવાન જે છે, એક પિતા ના હોય કે રીચ, બહુ જ જેને કહેવાય અત્યંત પૈસાદાર પિતા હોય ને એનો પુત્ર એમના જેને કહેવાય ને કે એમની સાથે સંબંધ કાપીને જતો રહે. ના, હું મારી રીતે મારું જોઈ લઈશ, મારે તમારી જોડે રહેવું જ નથી. હું મારી રીતે કમાઈને હું માલિક બનીશ ને હું આમ કરીશ ને તેમને જતો રહે. તેના પિતાને કેટલું દુઃખ થાય. ત્યાં આગળ કે દર બદર ભટકી રહ્યો છે, ખાવાના સાંસા છે, પહેરવાના કપડાના એને એ છે, તકલીફ છે. મારા ઘરે તો કેટલી જાહો જલાલી છે. આ બધું એનું જ છે ને, તો એ કેમ નથી રહેતો? એવું થાય ને પિતાને. એવી રીતે ભગવાન અહીંયા શ્લોકમાં કહે છે, મમૈવાંસો જીવ લોકે જીવભૂત સનાતન મનઃ ષષ્ઠાનિન્દ્રિયાણિ પ્રકૃતિ સ્થાનિ કર્ષતિ. મમૈવાંસો, મારો અંશ. જેવી રીતે પિતાના કે પોતાના પુત્ર મારો અંશ. જીવ લોકે જીવભૂત સનાતન, એટલે કે આપણા પૃથ્વી ઉપર જે જીવલોક છે, ઇવન દેવલોકોનું પણ જીવલોક જ કહેવાય. ત્યાં પણ દેવો પણ એક જીવો છે. અને શું કરે છે આ લોકો? મન ષષ્ઠાન ઇન્દ્રિયાણી, મન અને 5 ઇન્દ્રિયો, એટલે ટોટલ 6 થઈ. આ 6 ઇન્દ્રિયો વડે પ્રકૃતિ સ્થાની કર્ષતિ. શું કરે છે? કઠોર સંઘર્ષ કરી રહ્યા છે. કર્ષતિ લાગે પણ સંઘર્ષ છે કે નહીં? કોઈ લાગે, કોઈ કે મને કોઈ સંઘર્ષ નથી, હા મને તો અહીંયા આગળ બહુ મજા છે. કેમ? દિવસમાં 2 વાર 3 વાર 4 વાર ભૂખ નથી લાગતી? ફરજિયાત નથી ખાવું પડતું? ના ના, મને તો ખાવામાં બહુ મજા આવે છે. મજા આવે ને ખાઓ એ વાત અલગ છે, ભૂખ લાગે ને ખાઓ એ વાત અલગ છે. ખાવા ના મળે તો કેવી હાલત થાય? કેટલી તકલીફ છે. ભગવાનના ધામમાં ભૂખ છે નહીં. એવું છે કે હા, બહુ જ અહીંયા કરતા જેને કહેવાય કે અબજો કરોડો ગણા સ્વાદિષ્ટ જે છે પકવાનો અને ફળો અને બધું જ છે. બધા ભગવાનને બનાવીને ધરાવે, ભગવાનનો જે પ્રસાદ હોય એ ગ્રહણ કરે, પણ નોટ કે દે આર હંગ્રી. દુઃખ છે કે નહીં અહીંયા આગળ? ઉત્સર્જન કરવા માટે જવું પડે છે કે નહીં? કમ્પલસરી. કોઈ પોતાને બાયોલોજીકલ નીડને રોકી શકે છે? નોબડી કેન સ્ટોપ ઇટ, રાઈટ? કર્ષતિ છે કે નહીં? દુઃખ છે કે નહીં? ક્યારેક તમને કોઈ એવું કે ઊંઘવાનું જ નથી, ચાલો. ઘણી વાર તમને એવું હોય, એટલું બધું ઇન્ટરેસ્ટ વાળું કામ હોય, તમને એમ થાય કે હજી મને સમય મળે ને તો હું આ કરી નાખું, પેલું કરી નાખું, પણ ના.
રાત પડે સમય થાય એટલે ઊંઘવું જ પડે છે, કમ્પલસરી ઊંઘવું પડે છે. જીવનનો 1/3 ટાઈમ, મોટે ભાગે 1/3 ટાઈમ, 24 કલાકમાંથી 6, 7, 8 કલાક લોકો જે છે 1/4 થી 1/3 જેટલો ટાઈમ જે છે ઊંઘવામાં જાય છે કે નહીં? કમ્પલસરી છે કે નહીં? કર્ષતિ, આપણે કઠોર સંઘર્ષ નથી કરી રહ્યા. શરીર મને યુવા આપ્યું હોય તો હું કેવો હંમેશા યુવાન માટે ના રહી શકું? ના, તમે યુવા વય આટલાથી આટલા વર્ષથી, એની પહેલા તો કે નાના હતા, એના પછી તો કે ગરડા છે. કર્ષતિ, નથી સંઘર્ષ કરી રહ્યા. તો ભગવાન કહે છે બહુ દુઃખ થાય છે, તારે આ બધું સહન નથી કરવાનું ભાઈ. વી આર નોટ સપોઝ ટુ એન્ડ્યોર ઓલ ધીસ થિંગ્સ. ગરમી, વરસાદ, ઠંડી, વી આર નોટ સપોઝ ટુ. અહીંયા છીએ ત્યાં સુધી આપણે બરાબર સહન કરવાનું છે, પણ આપણું માઇન્ડમાં ક્લિયર હોવું જોઈએ કે હું જે જગ્યાનો રહેવાસી છું, હું જેનો પુત્ર કે પુત્રી છું, એ વ્યક્તિનું જે ઘર, જે ધામ છે, ત્યાં આગળ આ કશું જ નથી, બધું જ વિપુલ માત્રામાં છે. હે ને? આથી જે છે કર્ષતિ, પણ કર્ષતિ થઈને ભગવાનને યાદ કરીએ તો ભગવાન જરૂર પધારે છે. જીવંત અસ્તિત્વ, આપણે ને ભગવાન વચ્ચે શું ફેર છે? આપણે અણુ છીએ, ભગવાન વિભુ છે. ભગવાને તો કહી દીધું કે હું પણ હંમેશા હતો, તું પણ હંમેશા છે. યસ, પણ આપણા મને એમનામાં ફેર શું છે? ભગવાન જે છે એ જાણે કે ધગધગતી અગ્નિ જેવા છે, અને આપણે જે છીએ એનું એક સ્ફુલ્લિંગ અથવા તો તણખા જેવા છીએ. તણખો નાનો હોય, એનો પ્રકાશ અગ્નિ કરતા ઓછો હોય, એની ગરમી પણ અગ્નિ કરતા ઓછી હોય, રાઈટ? તો એવી રીતે આપણે જે છીએ ભગવાનના ગુણમાં સમાન કહી શકાય, પણ ક્વોલિટીમાં, પણ ક્વોન્ટિટીમાં આપણે ખૂબ નાના છીએ. તમે લેવલ 3માં ભક્તિ રસામૃત સિંધુ વાંચશો તો એમાં પર્સન્ટેજ આપેલા છે. આપણે ભગવાનના જે ગુણો છે એના ખાલી જગ્યા ટકા સુધી પહોંચી શકીએ છીએ. કેટલા ટકા સુધી? 78 ને પ્રભુજી. 78. એ બોલ 78 પહોંચી શકીએ. યસ, વેરી નાઇસ. જેવી રીતે પવન સુગંધને એક સ્થળેથી બીજે સ્થળે લઈ જાય, તેમ જીવ પોતાના જીવનના જુદા જુદા ખ્યાલોને એક શરીરમાંથી બીજા શરીરમાં લઈ જાય છે, ને આ પ્રમાણે તે એક શરીરને ધારણ કરે છે અને એને છોડીને બીજું શરીર ગ્રહણ કરે છે. શરીરમ યદવાપ્નોતિ યચ્છાપૃત્કામિ તસ્વર ગૃહીત્વૈતાનિ સંયાતિ વાયુર્ગંધા નિવાસયાત. આના લગતો જ બીજા અધ્યાયમાં કયો શ્લોક છે? દેહિનો યસ્મિન તથા દેહે કૌમારમ યૌવનમ જરા તથા દેહાંતર પ્રાપ્તિ ધીરસત્ર ન મુહ્યતિ. તથા દેહાંતર પ્રાપ્તિ ધીરસત્ર ન મુહ્યતિ. વેરી નાઇસ. સો એવું જ છે, ભગવાન કહે છે કે જેવી રીતે દાખલા તરીકે તમારે ત્યાં મોગરો વાયો હોય, ઉનાળામાં સરસ મજાનો વાયરો આવે અને તમારે ત્યાંથી જે સુગંધ છે બાજુના ફળિયામાં જાય, એવી જ રીતે આપણે આ શરીરમાં જે કંઈ પણ ખ્યાલોને, જે કંઈ પણ વિચારોને આપણે કેળવશું, એ વિચારો લઈને આપણે જાશું બીજા શરીરમાં. તો ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. ઇનફેક્ટ ઘણી બધી જગ્યાએ એવું જોયું છે કે ભગવાન કૃપા કરીને ક્યારેક એવું બને, કોઈ સંજોગો વસાત આપણને મનુષ્ય શરીર ના મળે અને પશુઓ નહીં મળે, તો છતાં પણ ભગવાન એટલી કૃપા કરે છે કે આપણને યાદ રહે કે આપણે શું વિચારો કેળવ્યા છે. આપણે ભગવદ્ ગીતાના વિચારો કેળવ્યા છે, આપણે હરે કૃષ્ણનો જપ કર્યો છે, આપણે ભગવાનને ભોગ ધરાવ્યો છે, આપણે ભક્તો સાથે સંબંધ રાખ્યો છે. કૃષ્ણ gives that memory, right? Most of the time we will not have to come in an animal body, right? પણ if at all, then Krishna gives that memory. એટલે આપણે ચોક્કસ નક્કી કરવાનું કે મારે કેવા વિચારો કેળવવા છે, વોટ્સએપમાં શું વાંચવું છે, ફેસબુકમાં શું જોવું છે, ટીવીમાં શું જોવું છે. એ બધા જ વિચારો જે કેળવશું એક શરીરમાંથી બીજા શરીરમાં આપણે લઈ જઈશું. જેવી રીતે તમે શું ખાઓ છો એમાં કેટલું ધ્યાન આપો છો, રાઈટ? કે આજે ખાઉં છું એ પૌષ્ટિક છે કે નહીં, સ્વાદિષ્ટ છે કે નહીં, તાજું છે કે નહીં, તમે બધું જુઓ છો કે નથી જોતા? એવી જ રીતે વિચારો પણ એક અન્ન છે, મનનો ખોરાક છે વિચારો. અને આપણે સૂક્ષ્મ શરીરને સાથે લઈને દેહાંતર કરીએ છીએ. એટલા માટે કયા વિચારો કેળવીએ છીએ બહુ મહત્વનું છે. એટલા માટે ભગવદ્ ગીતા સમજવી ખૂબ જરૂરી છે. જે મૂર્ખ મનુષ્ય સમજી શકતા નથી કે જીવ પોતાના શરીરને કેવી રીતે છોડી દે છે,
અને એ પણ નથી સમજી શકતા કે પ્રકૃતિના ગુણોના પ્રભાવ હેઠળ તેઓ કેવા પ્રકારનું શરીર ભોગવે છે. પણ જે લોકો જ્ઞાની હોય છે એને આ બધું ખબર પડે છે. વિમુઢા નાનું પશ્યંતી જ્ઞાન ચક્ષુષ. આપણે ગઈકાલે ગુણો જોયા હતા, પણ કોને ખબર પડે કે હું કયા ગુણમાં છું? જેને ભણ્યો હોય, જે વાંચ્યું હોય, સાંભળ્યું હોય એને ખબર પડે. અને આત્મ સાક્ષાત્કારમાં સ્થિત થયેલા પ્રયત્નશીલ આધ્યાત્મવાદીઓ બધું સ્પષ્ટ રીતે જોઈ શકે છે, પરંતુ જેમના મન વિકસિત થયેલા નથી તેઓ પ્રયત્ન કરવા છતાં પણ જોઈ શકતા નથી. એટલે આમાં આપણને શું કહેવા માંગે છે ભગવાન? ભગવાન કહેવા માંગે છે કે આપણે આપણું એ શાસ્ત્ર ચક્ષુ કેળવવા જોઈએ. જેમ જેમ ભગવદ્ ગીતાનું શ્રવણ કરીશું, જેમ જેમ હરે કૃષ્ણનો જપ કરીશું, જેમ જેમ ભગવાનને લગાવેલો ભોગ પ્રસાદ રૂપે ગ્રહણ કરશું, ચોક્કસ ફોર શ્યોર આપણી જોવાની દ્રષ્ટિ બદલાશે, જબરજસ્ત પરિવર્તન આવશે આપણામાં. આપણે એક જ ઘટનાને પહેલા જબરજસ્ત રિએક્ટિવલી, જેને કહેવાય ને કે એને પ્રતિક્રિયા આપતા હોઈએ, જ્યારે એ જ ઘટના ફરીથી બને છે ત્યારે આપણે એ ઘટનામાં અલગ જ પ્રતિભાવ આપીએ છીએ. ધેટ ચેન્જીસ. હું દરેક ગ્રહમાં પ્રવેશ કરું છું, મારી શક્તિથી તેઓ પોતાની કક્ષામાં રહે છે. ગામા વિશ્ય છે ભૂતાની ધારે યામ્ય હમ મોજસા. ભગવાન શું કહે છે? આ બધા ગ્રહો એમની શક્તિથી એમને કક્ષામાં રહે છે. વૈજ્ઞાનિકોને તો હજી એવું જ લાગે છે કે આકર્ષણ ને પ્રત્યાકર્ષણ એવા નિયમો છે. નો, આકર્ષણ પ્રત્યાકર્ષણ પર બળ આવ્યું ક્યાંથી? સડનલી કેમ જતું નથી રહેતું? ભગવાન કહે છે મારી શક્તિથી એ બધા ટકેલા છે. જીવ માત્રના શરીરમાં જઠરાગ્નિ હું છું. ગમે તેવો મોટો પહેલવાન હોય, ક્યારેક તબિયત બગડે પછી ખાવાનું ના ખાઈ શકે. ઇવન તમે જ અનુભવ કર્યો છે, ક્યારેક તાવ આવ્યો હોય કે કંઈક તકલીફ હોય તો જીભ ઉપરનો ટેસ્ટ જતો રહે છે. શરીર એનું એ જ છે, પણ ખાઈ શકતા નથી. એને જઠરાગ્નિ ભગવાન પોતે છે. આપણે જે કંઈ પણ ખાઈએ છીએ પછી વિચાર કરીએ છીએ ખાધા પછી કે એમાંથી લોહી કેમ બન્યું, સ્નાયુ કેમ બન્યા, હાડકાં કેવી રીતે બન્યા, નખ કેવી રીતે બને છે, વાળ કેવી રીતે બને છે, કશું જ ધ્યાન નથી રાખવું પડતું. કેમ? ભગવાન કહે છે હું પાચન કરું છું. કૃષ્ણ હિમસેલ્ફ ડાયજેસ્ટ. સર્વસ્ય ચાહમ હૃદય સન્નિવિષ્ટો મત્ત સ્મૃતિ જ્ઞાનમ અપોહનમ છે વેદૈશ્ચ સર્વેર હમેવ વેદ્યો વેદાંત કૃત વેદ વિદેવ ચાહ. બહુ સરસ શ્લોક છે. ભગવાને જેવી રીતે કીધું હતું ને, શાંતિની ફોર્મ્યુલામાં ભગવાને શું કીધું હતું? બધા જીવો માટે મિત્ર છે. સુહૃદમ સર્વભૂતાનામ. સુહૃદમ સર્વભૂતાનામ જ્ઞાત્વામામ શાંતિમુચ્યતે. રાઈટ. તો એ જ વસ્તુ ભગવાન અહીંયા આગળ થોડીક અલગ રીતે કહે છે કે કેવી રીતે મિત્ર છે. મિત્ર આપણે અહીંયા આગળ ભૌતિક જગતમાં મિત્ર હોય તો કેવા હોય? તો કે ભૌતિક જગતમાં મિત્રો હોય ને તો કેવા હોય કે આપણે એમને સમજો કે નજીક રહેતા હોય કે દૂર રહેતા હોય, આપણે એમને ઈચ્છીએ ત્યારે મળીએ, અને એ પણ એમની ઈચ્છા હોય ત્યારે મળે, અથવા તો આપણે ઈચ્છીએ ત્યારે વાત કરીએ, ઈચ્છીએ ત્યારે વાત કરે. તમે એને બોલાવો તો એ તમારે ત્યાં આવે, એ તમને બોલાવે તો તમે એના ત્યાં જાઓ. અને એ જ વસ્તુ તમે જોઈ છે ઘણી વાર. ઘણા ગાઢ મિત્રો હોય પણ બંને અલગ અલગ જુદા જુદા દેશમાં રહેવા જાય, અથવા તો બંને લગ્ન કરે, પોતપોતાના સંસારમાં પરોવાય, પછી ઓછું ખબર પડે એકબીજાની. બંને પોતપોતાનામાં ખૂબ વ્યસ્ત છે, બંને નોકરી કરતા હોય અલગ અલગ જગ્યાએ, ખબર જ ના પડે. પણ એવી મિત્રતા નથી. ત્યાં આગળ ભગવાને કીધું સુહૃદમ સર્વભૂતાના, હું બધાનો મિત્ર છું. અહીંયા ભગવાન કહે છે કેવી મિત્રતા છે? આવી મિત્રતા જગતમાં હોય જ ના શકે. કેમ? સર્વસ્ય ચાહમ હૃદય સન્નિવિષ્ટો. ચાહમ એટલે ચ અહમ. સર્વસ્ય, દરેક જીવના હૃદયમાં હું રહેલો છું. આ મિત્રતા તમે ત્યાં ભૌતિક રીતે કલ્પો તો એવી કે હંમેશા માટે સાથે એક જ ઘરમાં રહેતા હોય એવા મિત્રો. હવે એનાથી આગળ જઈએ તો મિત્રો સમજો કે એક સાથે પણ રહી શકે, પણ સમજો કે ઊંઘમાં હોય ત્યારે બંને ઊંઘતા હોય ત્યારે તો એકબીજાની ખબર ના હોય ને. ત્યારે ભગવાન જે છે હૃદયમાં વસેલા છે. સર્વસ્ય ચાહમ હૃદય સન્નિવિષ્ટો. આપણે ઊંઘતા હોઈએ છીએ ત્યારે પણ એ જાગતા હોય છે. આપણા આવેલા સ્વપ્ન, આપણા આવેલા વિચારો બધું જ જે છે એ ધ્યાન રાખે છે. જન્મથી લઈને મૃત્યુ સુધી એ સાથે રહે છે. ન કેવળ આ મનુષ્ય શરીરમાં, દાખલા તરીકે કર્મ કોઈના ખરાબ છે, પ્રાણી બને છે, પક્ષી બને છે,
જંતુ બને છે, કીડી બને છે, ત્યારે પણ ભગવાન કન્ટિન્યુઅસલી સાથ આપે છે, એક આશા સાથે કે આને જરૂર મારે પાછો લઈ જવો છે. એટલે કે છે સર્વસ્ય ચાહમ હૃદય સન્નિવિષ્ટો. તમે વિચાર કરો કેટલો પ્રેમ કરે છે આપણને, ન કેવળ આપણને, પ્રત્યેક જીવને. એટલે આપણે એ પણ જાણવું જોઈએ કે બીજા પ્રત્યેક જીવ જે છે એને આપણે ક્યારેય દુઃખ ન પહોંચાડવું જોઈએ. મત્તઃ સ્મૃતિ જ્ઞાનમ અપોહનમ છે. સ્મૃતિ એટલે કે યાદ શક્તિ, જ્ઞાન એટલે કે જીવનમાં કેવી રીતે ઉપયોગ કરવો ઇન્ફોર્મેશન, માહિતીનો, અને વિસ્મૃતિ એટલે કે ભૂલી જવું, એ પણ હું જ આપું છું. કેટલી માત્રામાં આપે છે? જેટલી માત્રામાં જરૂર હોય એટલી માત્રામાં આપે છે. જો આપણને આપણા પૂર્વજન્મો યાદ કરાવ્યા છે? નથી કરાવ્યા. નહીં તો બહુ દુઃખ થાય ને. હવે પૂર્વજન્મના કુટુંબીઓને કંઈ થાય તો પણ દુઃખ થાય. અને ઘણા બધા લોકો તો પૂર્વજન્મની જે મિલકત હોય એ પણ લેવા માટે જઈ શકે. પણ ઘણા બધા દાખલા છે. તો સ્મૃતિ જે છે જોઈએ એટલી જ ભગવાન આપે છે. જ્ઞાન આપણે જેટલી પીપાસા હોય એટલું જ્ઞાન આપે ભગવાન. વિસ્મૃતિ ભૂલવાડી દે છે ને. નહીં તો ઘણા બધા કઠોર પ્રસંગો યાદ કરીને લોકો અડધા થઈ જાય, પણ ભગવાન ભૂલાડી દે છે. સર્વ વેદૈશ્ચ સર્વે અહમેવ વેદ્યો. લોકો ઊંધા પડીને વેદાધ્યયન કરે, ઘણું બધું નોલેજ લઈ લે, પણ ઝીરો. કેમ? જો ભગવાનને ના ઓળખ્યા તો. અને માત્ર ભગવાનને ઓળખ્યા, બધા જ વેદોનું જ્ઞાન એમાં ઉપસ્થિત છે. ભગવાન કહે છે સર્વ વેદોનો જ્ઞાતા પણ હું છું, સંકલન કરતા પણ હું છું. ભગવાન પોતે વેદોમાં જાણવા લાયક માત્ર શ્રી કૃષ્ણ છે. એમને જાણવાથી બધું જાણી શકાય છે. બધા વેદો પણ એમને જ આપેલા છે, અને સૌથી વધારે એના જાણકાર પણ એ જ છે. સો વી હેવ ટુ બી વેરી ફોકસ્ડ. યો મામેવ સંબુધો જાનાતિ પુરુષોત્તમમ સ સર્વિદ ભજતિ મામ સર્વભાવેન ભારત. જે મનુષ્ય સંશય રહિત થઈને મને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે જાણે છે, તે બધું જાણનારો છે. જુઓ, યો મામેવ અસંબુધો જાનાતિ પુરુષોત્તમમ. મને પુરુષોત્તમ, પુરુષોમાં ઉત્તમ, શ્રેષ્ઠ તરીકે જે જાણે છે, સ સર્વિદ ભજતિ મામ, એ બધું જ જાણે છે, સર્વભાવેન ભારત. આનાથી આપણને શું કહેવા માંગે છે ભગવાન? એનાથી એવું કહેવા માંગે છે કે જો આપણે ભગવાનને, સુપ્રીમ પર્સનાલિટી ઓફ ગોડ હેડ, સર્વશક્તિશાળી, સર્વ આકર્ષક, સર્વ ધનના, ઐશ્વર્યોના માલિક તરીકે જાણીશું, તો આપણને ભગવાન બધું જ જ્ઞાન આપી દેશે. આપણે મોટા મોટા મહાન ભક્તોના જીવનમાં નથી જોતા? એમને બધું જ જ્ઞાન હોય છે. ભૂત, ભવિષ્ય, વર્તમાન, કેવી રીતે, કેમ, ક્યારે, શું કરવું, બધું જ જ્ઞાન હોય છે. કેમ? કારણ કે ભગવાનને પૂર્ણ પુરુષોત્તમ જાણે છે. આ ચાવી આપી રહ્યા છે ભગવાન. ભગવાન ઉપર જ્યારે આપણી શ્રદ્ધા પૂર્ણ થાય, જેવી શ્રદ્ધા પૂર્ણ થાય, તુરંત જ આપણને બધું જ જ્ઞાન ભગવાન આપી દે છે. અને જ્ઞાન આપ્યા પછી શું થાય? જો બધું જ જ્ઞાન મળી જાય ને, દાખલા તરીકે સુખદેવ ગોસ્વામી, દાખલા તરીકે ચતુષ્કુમારો, એમને બધું જ જ્ઞાન મળી ગયું, પછી એમને રિયલાઇઝ થયું કે સાચામાં સાચો જે છે ટેસ્ટ, આનંદ, અથવા તો સૌથી સર્વશ્રેષ્ઠ પ્રોસેસ કઈ છે? તો કે ભક્તિ. એટલે સ્વાભાવિક રીતે ભક્તિમાં પરવાય. નામ જપ લેવાની જ્યારે સ્વાભાવિક ઈચ્છા થાય કે ના, આજે ચાલો એક માળા કરું, ચોક્કસ સમજવું કે ભગવાન જે છે એ જ્ઞાન આપી રહ્યા છે કે હવે તારું સંશય રહિત થઈને મને ભજતું અને મારી પાસે પાછો આવો. ધીસ ઇઝ કૃષ્ણા's, યુ કેન સે, બ્લેસિંગ્સ. તો પ્રભુપાદ કહે છે કે જો વ્યક્તિ વેદોને જાણે છે તો એને ખબર પડે છે કે કૃષ્ણ જે છે એ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે. અને જો એ ખબર ના પડે તો ભલે ને આખું જીવન, ઇવન જન્મો જન્મ પણ તપશ્ચર્યા કરી હોય, તો એ પૂરી થયેલી ગણાતી નથી. ઇતિ ગુહ્યતમમ શાસ્ત્રમ ઇદમ ઉક્તમ મયાનગ એતદ બુદ્ધવા બુદ્ધિમાન સ્યાત કૃતકૃત્યસ્ય ભારત. મેં તને આ સૌથી સિક્રેટ ભાગ છે વેદોનો એ પ્રકટ કર્યો છે. કયો સિક્રેટ ભાગ છે? કે શ્રી કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે. અને જે વ્યક્તિ આને સમજી જાય છે તે બુદ્ધિમાન થશે. શું સમજી જાય? કે કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે, ભગવાન છે, આદિ ઈશ્વરમ, ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિત આનંદ વિગ્રહ અનાદિર આદિર ગોવિંદ સર્વ આ મોટા મોટી બુદ્ધિ છે. ધ બિગેસ્ટ ઇન્ટેલિજન્સ ઇઝ ધીસ. જે વ્યક્તિ આ કરે છે એના બધા જ પ્રયાસો સંપૂર્ણ થઈ જાય.
પ્રયાસો સંપૂર્ણ થઈ જવા મતલબ કે આપણે જે કંઈ પણ કર્મ કરતા હોઈએ, નોકરી, ધંધો, ગૃહિણી તરીકે, વિદ્યાર્થી તરીકે ભણતા હોઈએ, બધું જ સક્સેસફુલ થઈ જાય છે, કારણ કે સેન્ટરમાં શ્રી કૃષ્ણ આવી જાય છે. એટલા માટે રોજે હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરવો જોઈએ, ભગવદ્ ગીતાને સમજવાનો, બોલવાનો પ્રયત્ન કરવો જોઈએ, રાઈટ, અને ઘરમાં પણ એવું વાતાવરણ ઉત્પન્ન કરવું જોઈએ. કે સો પ્રભુપાદ કહે છે, ચેન્ટ એન્ડ બી હેપી. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ, રામ રામ હરે હરે. હરે કૃષ્ણ. કૃષ્ણ પ્રભુજી પ્રણામ. પ્રણામ, ધન્યવાદ. બાબુજી. હરે કૃષ્ણ માતાજી, કેવું છે તમને? સારું છે?